वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथावार्ता सांभळनारा आप सर्वे भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरि चरित्रामृत सागर पूर्व दसमु तरंग चालीसमु भगवान ने संतोनी वात करवानी रीत केवी हती एनी वात आज आ कथा में श्रवण करीशू। श्री हरि की जो बात को पंडित सुनत जेते चरण नमत कर झोरी के थकित होइ के तेते। श्री हरि की जो बात को पंडित सुनत जेते चरण नमत कर जोरी के थकित होइ के तेते। श्री हरि नी वात सांभळीने पंडितो विस्मित थता बन्ने हाथ जोड़ी चरणों में नमस्कार करता। पंडित कहत कर जोरी के तुम ईश्वर साक्षात भगवान नी वात सांभळे एटली वार मां तो मोटा विद्वान होय ते पण प्रभुना चरण में झुकी जता। अने आम पण गुजराती में कहेवत छे ने तेजीने टकोर। पंडितो हाथ जोड़ीने बोलता आप तो साक्षात परमेश्वर छो नहीं तो आटलो प्रताप प्रसिद्ध रीते कोण बतावी सके। अमे घणा शास्त्रों ने भण्या छीए पण ते जीवन निर्वाहनुं साधन मानीने भण्या छीए। अमे उत्तम कूळ अने विद्याना भारे मदथी भरेला छीए तेथी अमे कोईनो भार मानता नथी लो। पण हवे करोड़ों सूर्यना जेवो आपनो प्रताप अमे देख्यो त्यारे अत्यंत श्रेष्ठ अने अनुपम एवा आपना दर्शन थताज अमने तमारा प्रतापनी अने अमारा में रहेला घमंडनी खबर पड़ी गई छे। प्रभु माफ करजो केवी सरस विद्वानोए वात करी। प्रभु तमारा प्रतापनी अने अमारा में रहेला घमंडनी अमने खबर पड़ी गई। महाराज बिराजमान छे। महाराज पासे एक पंडित आव्या ते समयना गुजरातना महान विद्वान धुरंधर ख्यातनाम पंडित आमोद गामना दीनानाथ भट्ट एनु नाम। भक्तोए परिचय कराव्यो महाराज आमोद गामना वतनी छे दीनानाथ भट्ट एवं नाम छे अने आखा गुजरात में तमाम विद्वानों में जेनी ख्याति सूर्यनी जेम चमके छे एवा पंडित छे। महाराजे कंठ में रहेलो हार पिरावी दीधो राजी राजी थी गया। श्रीजी महाराज ने ब्राह्मणों प्रत्ये विद्वानों प्रत्ये खूबज अहोभाव हतो। साधु गो विप्र प्रपूजक साधु एटले संतो विप्र एटले ब्राह्मण ज्ञानी विद्वान पंडित अने गाय आ त्रणेनु भगवान श्रीए अत्यंत सन्मान साचव्यू छे। आपणे पण जीवन में कोई पण संत होय कोई पण धर्मनो संत होय एना प्रत्ये हमेशा सन्मान भरी नजरथी जोवू जोईए। आ समाज में त्रण संस्था एवी छे
આ ત્રણ સંસ્થા ભલે નાની દેખાય પણ એ ત્રણ સંસ્થા જો આગી પાછી થાય ને દાદા, તો આખા સમાજનું ચિત્ર બગડતા વાર ન લાગે. એક શિક્ષક સમાજ, એક સંત સમાજ અને એક સૈનિક સમાજ. સૈનિક નબળો પડે ત્યારે દેશ ખતરામાં મુકાય, હજારો લાખો પ્રજા, નિર્દોષ લોકો બેરહીમી રીતે મૃત્યુ પામે. ઇતિહાસમાં આવા ઘણા બધા દાખલાઓ છે. અત્યારે કોરોના વાયરસ ચાલી રહ્યો છે, વાત કરવાનું મને એટલે થાય, આપણે બધા તો ઘરમાં મંદિરમાં તાળા મારીને લોકડાઉન કરીને બેસી ગયા છીએ, પણ મને ઇટલીના મારા ગૌતમભાઈ બહુ સારા છે વાત કરતા હતા, સ્વામી 50 સારા સારા ડૉક્ટર, નિષ્ણાત ડૉક્ટર 50 ડૉક્ટરના ભોગ બન્યા, એ લોકો પણ મરી ગયા. બીજા કેટલા નર્સિસ મર્યા હશે, બીજા કેટલા પેરામેડિકલ સ્ટાફના માણસો મર્યા હશે. ખરેખર આપણને ધન્યવાદ આપવાનું મન થાય, આવા સમયમાં, આ સંકટ સમયમાં મોતને માથે લઈને ડૉક્ટરો દવા કરી રહ્યા છે ને, સેવા કરી રહ્યા છે ને. આપણે પ્રાર્થના કરવી જોઈએ ખરેખર, જવા ડૉક્ટર ન હોય, આવા દવાખાના ન હોય, આવી સુવિધા ન હોય, તો તમે અત્યારે વર્લ્ડોમીટરમાં આંકડો જોતા હશો, 8 લાખ કરતાં વધારે માણસો અત્યારે આના ચપેટામાં આવી ગયા છે, એમાં કોઈ બચી ન શકે. આ ડૉક્ટરોને વંદન કરીએ. આ બધા વિદ્વાન છે દાદા, આ બધા શિક્ષક છે સમાજના, અલગ અલગ ક્ષેત્રના હોય ને દાદા, કોઈ તબીબી ક્ષેત્રમાં, કોઈ ધર્મ ક્ષેત્રમાં, બીજા ક્ષેત્રમાં. પહેલો સમાજ છે સૈનિક સમાજ, દેશની સરહદો બચાવે છે. બીજો સમાજ છે શિક્ષક સમાજ, કોઈ પણ ક્ષેત્રની અંદર નિષ્ણાત વ્યક્તિ એ શિક્ષક છે દાદા. આ લોકોનું જ્ઞાન જે ધરાવે છે, આ લોકની માહિતી, આ લોકમાં જે એક્સપર્ટ છે કોઈ પણ કળામાં, વિદ્યામાં, બુદ્ધિમાં, ચાતુરીમાં, કેમ કે એવા માણસોની પણ જરૂર છે. અત્યારે આ કોરોના વાયરસમાં દીકરો મરી જાય છે ને, એની મા એના બોડીને અડવા તૈયાર નથી. સગો બાપ દૂરથી ફોન કરે પોલીસોને કે આને લઈ જાઓ અહીંયાથી, તો એ પોલીસોને ધન્યવાદ ન આપવા પડે, એ ડૉક્ટરોને ધન્યવાદ ન આપવા પડે. અત્યારે ખરેખર ડૉક્ટરો માટે આપણે પ્રાર્થના કરવી જોઈએ. અમેરિકામાં પણ મેં સાંભળ્યું 2-4 મોટા મોટા ડૉક્ટરો આના ભોગ બની ગયા. આ નાની વાત નથી. આવા દર્દીઓ સાથે કામ લેવું એટલે મૃત્યુ સાથે ખિલવાડ કરવા જેવું છે. ત્રણ સમાજ એવા છે, સૈનિક સમાજ, કોઈ પણ દેશનો સૈનિક વંદનીય છે, કોઈ પણ ક્ષેત્રનો શિક્ષક એ વંદનીય છે, કોઈ પણ ધર્મનો સાધુ વંદનીય છે. એ ધર્મ માટે જો કામ કરે છે તો દરેક ધર્મ સમાજ શુદ્ધિનું જ કામ કરે છે, સમાજને કંઈક સારું આપવાનું જ કામ કરે છે. સત્યનો માર્ગ, પ્રેમનો માર્ગ, કરુણાનો માર્ગ જ બતાવે છે. ભગવાન સ્વામિનારાયણે ખૂબ મોટું કામ કર્યું. જ્ઞાની, વિદ્વાન, વેદાંતી, પંડિતો, બ્રાહ્મણો બધા પ્રત્યે અહોભાવ, પણ વિચક્ષણતા ભગવાનની કેવી હતી આમાં વાત આવીને, કોઈ પંડિત આવે, થોડી વાર સંવાદ થાય ત્યાં તો એ પંડિત ભગવાન શ્રીના ચરણોમાં ઝૂકી જતા, જોડાઈ જતા. ભક્તોએ પરિચય આપ્યો, મહારાજ રાજી થયા, હાર પહેરાવ્યો. મહારાજે કહ્યું, ભટ્ટજી 18,000 શ્લોક અને કંઠસ્થ છે આપને, 18,000 શ્લોક ભાગવતજીના. દિનાનાથ ભટ્ટને પણ આમ ગૌરવ થયું. ગૌરવ થાય તો સારી વાત છે, પણ ગર્વ થયો. એટલે ગર્વમાં ગર્વમાં બોલ્યા, પ્રભુ એકાદશીનો દિવસ હોય, સવારે 3 વાગે ભાગવતજીનો પાઠ શરૂ કરું, નિર્જળા ઉપવાસ હોય, અને રાતના 12 વાગે ને ત્યાં સુધી આખે આખું ભાગવત કડકડાટ બોલી જાઉં, આવું ભાગવત કંઠસ્થ છે. ફરીવાર મહારાજ રાજી થયા, રાજીપો દર્શાવ્યો, પણ આંખમાં આંખ નાખી મહારાજે કહ્યું, ભટ્ટજી આટલા બધા શ્લોક આપે યાદ કર્યા છે તો તમારા કલ્યાણ માટે એકાદ શ્લોક આમાંથી નક્કી કર્યો હોય એવો એક શ્લોક અમને સંભળાવો.
દીનાનાથ ભટ્ટ માથું ખંજવાડવા લાગ્યા. જિંદગીમાં આવો વિચાર ક્યારેક કરેલો નહીં. હમણાં વાત આવી, પંડિતોએ કહ્યું, મહારાજ અમારી વિદ્યા અમે નિર્વાહનું સાધન માનતા, પૈસા કમાવાનું સાધન માનતા, દેહનો વ્યવહાર ચાલે એના માટે અમે માનતા, પણ આ વિદ્યા, આ જ્ઞાન એનાથી મુક્તિ થાય આની અમને ખબર જ નહોતી. સા વિદ્યા યા વિમુક્ત, એ સાચું જ્ઞાન એ છે જે મુક્તિ આપે, અને ખોટું જ્ઞાન એ છે જે બંધન કરાવે. આજનું જગતનું જ્ઞાન બંધન કરનારું છે, અને જગદીશનું જ્ઞાન એ મુક્તિ આપનારું છે. રટે સદાપો પટ રામ રામ, તેથી ન પામે જટ મોક્ષ ધામ. પોપટ રામ રામ ભલે કરે, પણ એ રામથી ભગવાનનું ધામ ન પામે. આજે પંડિતોના પુસ્તકો પોપટિયા જ્ઞાન જેવા થઈ ગયા છે. પોથી પઢકર જગમુઆ પંડિત ભયાન કોઈ, અરે ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. વાણીનું જ્ઞાન વધી રહ્યું છે, વર્તનનું જ્ઞાન ઘટી રહ્યું છે. વર્તન વિનાની વાણી પોતાનું તો નહીં, પણ પોતાની સાથે અનેકનું બગાડનારી છે, અનેકનું. કળિયુગના મુખ્ય લક્ષણમાં એક લખાયું છે કે કળિયુગના જીવો વર્તનમાં મીંડું હશે અને વાણી મોટી મોટી કરશે. વાતે કરીને તોડે બ્રહ્માંડ રે, તો એ તૂટે નહીં યમ દંડ રે. ભગવાન સ્વામિનારાયણે આ જે ગેપ હતો ને એને પૂરો કર્યો. વર્તન અને વાણીમાં મોટી ખાય હતી ને એ પૂરી કરી દીધી. પૂજ્યપાદ ગુરુજીએ આજે મને કેવી ટકોર કરી, મને લાગી ગઈ. મને કહ્યું, સુવ્રત આપણે હરિભક્તોને શીખવાડીએ છીએ, કહીએ છીએ કે તમે ઘરમાં રહેજો, ઘરની બહાર નીકળતા નહીં કોઈ પણ રીતે, અને તમે મંદિરમાં બોલાવો અને પછી ઉત્સવ કરો અને પછી મહાપૂજા કરાવો, તો એનાથી પછી શું અસર થાય? મોટા પુરુષોની ભગવાનની આ રીત છે, જીવને એની ભૂલ ઓળખાવી દે. અને આ કથા છે ને, આમ તો આ કથા વાર્તા છે ને દાદા, એની એક તુલસીદાસજી મહારાજે કથા વિશે એટલું સરસ લખ્યું છે ને, રામ કથા સસે કેરણ સમાના, નિકટ આઈ ભવ રોગ મિટાના. રામ કથા સુંદર કરતારી, સંશય વિહગ ઉડાવની હારે. રામ કથા, ભગવાનની કથા વિશે તુલસીદાસજી મહારાજે એવી અદ્ભુત વાતો કરી છે. ભગવાનની કથા કેવી છે? તાળી પાડો ને પંખીડા ઉડી જાય, એમ કથા છે તાળી જેવી છે. આ કથા ચાલુ થાય, સંશય પ્રશ્ન તર્ક વિતર્ક રૂપી પંખીડાઓ અંતરમાં પડ્યા હોય ને બધા પંખી ઉડી જાય. તુલસીદાસજી મહારાજને સંતોષ ન થયો. આગળ વાત કરી, કથા છે કેવી છે? પૂર્ણિમાના ચંદ્રની કિરણ જેવી છે. પૂર્ણિમાના ચંદ્રની કિરણનું સેવન કરે ને ગમે તેવા રોગ હોય ને બધા રોગ ખલાસ થઈ જાય. શીતળ શાંતિ એના અંતરમાં વ્યાપી જાય. આવી શીતળતા પ્રસરાવનારી, અંતરના ઉદ્વેગને ટાળનારી ભગવાનની કથા છે. આપણા સંતોએ કથા માટે ઘણી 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 ઉપમા આપી. એમાં એક ઉપમા આપવામાં આવી, કથા કેવી છે? તો અરીસા દર્પણ જેવી છે. અરીસાનું એક નામ છે આઈનો, અંગ્રેજીમાં આઈનો અને હિન્દીમાં આઈનો, તમને ખબર છે. દર્પણ કો હિન્દી મેં આઈનો કહેતે હૈ, ઓર અંગ્રેજી મેં આઈનો. તમે અરીસા સામે જાઓ એટલે અરીસો એટલું બોલે, આઈનો તમે કેવા છો એ મને ખબર છે, બાકી કોઈને ખબર નથી. નીતિશાસ્ત્રમાં આઠ જગ્યા બતાવી. એ આઠ જગ્યા ઉપર માણસ ખરેખર જેવો એવો રજૂ થઈ જાય. અરીસા સામે જાય એટલે ચંચળ હોય તો ચંચળ, શાંત હોય તો શાંત, બહુ વિકારી હોય તો વિકારી, રાગી હોય તો રાગીન, શાંત હોય તો શાંત, બધું ચિત્ર અરીસાની સામે ખુલ્લું થઈ જાય.
હવે તો કેવડા મોટા અરીસાઓ દર્પણો, બાપરે બાપ, આ બાથરૂમમાં જઈને શું કરતા હશે? ભગવાનની સામે ઊભું રહેવું જોઈએ સવારના પોરમાં, એની જગ્યાએ શું કરે દાદા? આપણે આ પિયુડા મહારાજને વર્ષમાં એકવાર પંચામૃતથી અભિષેક કરીએ પાટોત્સવના દિવસે, અને સવારે બધા બાથરૂમમાં જાય ત્યારે કેટલા અભિષેક કરે? જાત જાતના ડબલા ને ભાત ભાતના ડબલા. થોડો દેહભાવ ઓછો કરીએ ભક્તો. જગતના લોકો જે રીતે ચાલતા હોય, આપણે સવારે થોડા વહેલા સ્નાન કરી લઈએ, વહેલો ફટોફટ પરવારી જઈએ, 15 મિનિટ બચાવીએ ભગવાનની પૂજા થોડી લાંબી કરીએ, 10 મિનિટ બચાવીએ ભગવાનની પ્રાર્થના થોડી વધારે કરીએ, આવું થોડુંક કરવા જેવું છે નથી લાગતું? જોકે હમણાં તો બધા બહુ ડાયા થઈ ગયા છે, હમણાં પ્રાર્થના ને ભક્તિ એટલી બધી વધી ગઈ છે. અમેરિકન લોકો એટલા બધા ચર્ચમાં પ્રાર્થનામાં જોડાયા છે, હમણાં હમણાં મને 2-3 રિપોર્ટ મળ્યા, હું સ્ટેટિસ્ટિકલ રિપોર્ટ લાવીશ, તમને બતાવીશ. ભગવાનની કથા અરીસા જેવી છે, એટલે કે અરીસો આપણે કાળા હોય તો કાળા, ગોરા હોય તો ગોરા, લાંબા હોય તો જેવા હોય એવા દેખાડી દે, એમ ભગવાનની કથા કેવી છે? આપણે કેવા છીએ? આપણામાં કેવા કેવા ગુણ છે, કેવા કેવા દોષ છે, કામી, ક્રોધી, લોભી, લબાડ, લંપટ જે છીએ, કેવા છીએ કથા દેખાડી દે. આપણે કેટલામાં છીએ, ક્યાં છીએ એ પણ કથા દેખાડી દે. દુનિયા આપણને ભલે માને મોટા વક્તા છે, મોટા સ્વામી છે, મોટા જ્ઞાની છે, પંડિત છે, કથા તમે કરવા બેસો કે સાંભળવા બેસો, આમાં ચોખ્ખું ખબર પડવા લાગે શું ક્યાં છીએ. આપણે કેવા છીએ, આપણે ક્યાં છીએ અને આપણે કોણ છીએ, તમે રોજ કથા સાંભળો, ધીમે ધીમે તમને ખબર પડવા લાગે શું આપણે દેહ નથી, આત્મા છીએ. ભગવાનની કથા અદ્ભુત છે. ભગવાન, ભગવાનની કથા, ભગવાનના મોટા પુરુષ. દીનાનાથ ભટ્ટને પોતાની ભૂલ સમજાઈ ગઈ. અહીંયા વિદ્વાનો એમ કહે છે, પ્રભુ અમે તો વિદ્યાના ભારથી ભરેલા હતા, જ્ઞાનનું અમને ઘમંડ હતું. આ દુનિયામાં 2 ઘમંડ ખતરનાક છે, એક ધનનું ઘમંડ, માણસ મરી જાય તો એ છૂટતું નથી, અને એના કરતાં મોટું ઘમંડ જ્ઞાનનું, હું સાચો, મને બધી જ ખબર છે. આ 2 ઘમંડ, અભિમાન સૌથી ખતરનાક છે. પંડિતોને ભગવાનના પ્રતાપે ખબર પડી, પ્રભુ તમારો પ્રતાપ કેવો છે એમને ખબર પડી ગઈ, અને અમારામાં કેટલું ઘમંડ ભર્યું છે એ ખબર પડી ગઈ. દીનાનાથ ભટ્ટને પણ ખબર પડી ગઈ, કાયમને માટે મહારાજના ચરણોમાં બેસી ગયા, એક સત્સંગના એકાંતિક પાત્ર બની ગયા. અરે દીનમણી શર્મા, સૂર્ય જેવા મહાન વિદ્વાન 2 ગાડામાં પુસ્તક રાખે, સોનાની થાળીમાં જમે, ભગવાન સ્વામિનારાયણ વિશે સાંભળે, દર્શન કરવા આવે, ભગવાનના દર્શન કરે, પોતે પ્રકાંડ પંડિત હતા, ઉદ્ભટ વિદ્વાન હતા, કોઈ જીતી ન શકે બૃહસ્પતિ જેવી જેમની બુદ્ધિ હતી, આવા એ દીનમણી શર્મા ભગવાન સ્વામિનારાયણને જોયા જ કરે, જોયા જ કરે. એમની બોલવાની છટા, એમના શબ્દોની સ્પષ્ટતા, એમના મુખારવિંદ ઉપર પ્રભા, અને મહારાજના દાંત. પોતે વિદ્વાન હતા ને, સામુદ્રિક શાસ્ત્રને જાણનારા હતા. આવી છટા, આવી શોભા ભગવાન સિવાય ક્યાંય સંભવ નથી. અમરના સરદાર હરે મારા નેણા તણા શણગાર, નેણ તણા શણગાર ગુણવંત માણકીના અસવાર. અરે દીપ શિખા સુક ચંચુલ ભારે નાસાન મણિસાર, દંત છબે જોઈને લાજે છે, એ દંત છબે જોઈને લાજે છે, અધોમુખ જુરે અનાર. અમરના સરદાર હરે મારા નેણ તણા શણગાર. કેવા કીર્તનો નંદ સંતોએ લખ્યા,
મહારાજ બોલતા હતા, એમની દંત પંક્તિ દેખાતી હતી, દાડમની કળી જાણે કે જડી હોય ને આવી મહારાજની દંત કાંતિ. હા, દિનમણિ શર્મા કાયમને માટે દીન બની, દાસ બની અને ભગવાન શ્રીહરિના ચરણમાં બેસી ગયા, દીક્ષા લીધી, સંત બન્યા, નિત્યાનંદ સ્વામી નામ પડ્યું. બોલો, જે કીર્તન મણ આપણે ગાયું, અમરના સરદાર હરિમારા, અમરના સરદાર કૃષ્ણાનંદ સ્વામી એટલે કે અચિંત્યાનંદ બ્રહ્મચારી એટલે કે એક મહાન એવા પ્રકાંડ પંડિત હતા, પણ ભગવાન શ્રીહરિનું ઐશ્વર્ય જોઈ, એના ભક્તના શુદ્ધ ચારિત્ર્ય જોઈ કેવી રીતે આ બધા વિદ્વાનો ભગવાન શ્રીહરિના ચરણમાં બેસી ગયા. કારણ કે પ્રભુ હતા. પંડિતો શું કહે છે, દરસ કરન પંડિત હે જે તે શ્રીહરિ કે જો આવત તે તે શ્રીહરિ મુખ કી સુનત હિ બાતા મદભર આવત મદ ન રહાતા મદભર આવત મદ ન રહાતા. જે પંડિતો શ્રીહરિના દર્શન કરવા માટે આવતા તેઓ ગર્વ કરીને આવતા, પણ શ્રીહરિના મુખની વાત સાંભળવાથી તેમનો ગર્વ ગળી જતો. આવા ભગવાન શ્રી હતી, ગર્વગંજન હતા. હરિચરિત્રામૃત સાગરમાં એક સરસ મજાની વાત આવી હતી કે આ જગતમાં અભિમાની માણસને ભગવાન સિવાય કોઈ સમજાવી શકતું નથી, માટે અહંકારી અભિમાની અટંટ માણસ સાથે ટંટો ક્યારેય કરવો નહીં, એને ભગવાન જ સમજાવી શકે, બીજું કોઈ ન પહોંચે એને. એ મરી જાય, મકોડાની જેમ તૂટી જાય, ટુકડા થઈ જાય, પણ એ છોડે નહીં. માટે બધા ભક્તોને વિનંતી કરું, ભગવાનનો ભક્ત એ છે કોઈ જોડે ઝઘડામાં પડે જ નહીં. સાંભળો કેવી જોરદાર વાત આવે છે સાગરમાં. સંસારની વાત સાંભળીને જે લોકો ભુરાયા થઈ જતા, તેઓ શ્રીહરિની વાતને સાંભળીને શાંત થઈ જતા. શ્રીહરિની વાત કરવાની રીત આવી હતી. દાદા કેવી વાત, પંડિતો હોય જ્યાં જાય ત્યાં ઝઘડો કરનારા હોય, પણ ભગવાન પાસે આવે એના ઝઘડાઓ શાંત થાય. કોઈ માર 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 કરતો, મારવા માટે આવતો હોય, મુક્તાનંદ સ્વામીની વાણી એવી હતી, વર્તન એવું હતું, વ્યવહાર એવો હતો કે માર માર કરનારો હાર પહેરાવનારો થઈ જાય. પાણીના યોગથી અગ્નિ જેમ બુજાઈ જાય, તેમ શ્રીહરિના યોગથી પંડિતો બાહ્ય અને આભ્યંતર રીતે શીતળ થઈ જતા. જેના મનમાં જેવી ભાવના હોય તેવો શ્રીહરિ ઉત્તર તેની વાતમાં આપતા. તે ઉત્તર કરવામાં એવું ભારે સામર્થ્ય જોઈને પંડિતો તરત હાથ જોડી દેતા. કોઈને ઉત્તર આપવામાં, જવાબ આપવામાં શ્રીહરિ અતિ નિષ્ણાત હતા. જેને ધર્મ ઉપર રૂચિ હોય એવા દેવી પંડિતોની વાત કરી, અને જે આસુરી પંડિતો આવતા તેની આગળ પણ જે વાત કરતા તે અહીં કહી બતાવું છું. મહારાજ દેવી પંડિત હોય એને જુદી રીતે જવાબ આપતા, આસુરી હોય એને જુદી રીતે આપતા, કોઈ ખેડૂત હોય એને જુદી રીતે આપતા, કોઈ શાસ્ત્રી જ્ઞાની હોય એને જુદી રીતે આપતા. હવે આ બહુ સમજવા જેવી વાત છે. પંચતંત્રમાં એક નાની વાર્તા આવે છે. જંગલના રાજા સિંહને સમાચાર મળ્યા કે પ્રજામાં એના વિશે થોડી ટીકા ટિપ્પણી થઈ રહી છે કે આપણા રાજા આપણને બોલાવે, મોટી મોટી મિટિંગો કરે, પણ એનું મોઢું તો ગંધાતું જ હોય જ્યારે જઈએ ત્યારે. સિંહને ગમી નહીં વાત, વચ્ચોવચ્ચ બેસી ગયા, આજે જે આવે એનું ઇન્ટરવ્યૂ લઉં. એમાં સૌથી પહેલા ઊંટભાઈ મળ્યા, પૂછ્યું આવી વાતો ચાલે છે? ઊંટ કે એ તો સીધી વાત છે, તમે આખો દી ખાવ શું તો ગંધાય જ ને. સિંહે એક પંજો માર્યો ત્યાં ત્યાં પાડી દીધું, એની ઉપર જ સિંહ બેઠો. થોડી વાર પછી બીજું પ્રાણી આવ્યું, એને પૂછ્યો, એમાં પણ એની બુદ્ધિ પ્રમાણે જવાબ આપ્યો, એને એક પંજો માર્યો, એને પાડી દીધો. થોડી વાર થઈ પંચતંત્રમાં સરસ મજાની વાત છે સમજવા જેવી. પંચતંત્ર એટલે સમજવાની બોધકથાઓ છે, પ્રાણીની વાર્તા નથી. પ્રાણીને નિમિત્ત બનાવી માણસોને સમજાવવા માટે કરેલી વિષ્ણુદત્ત નામના મહાન બ્રહ્મર્ષિ બ્રાહ્મણ એણે કરેલી બધી વાતો છે. એમાં શિયાળ આવ્યું, એને પૂછ્યું આવી બધી વાતો ચાલે છે તને ખબર છે? શિયાળે જોયું બે વિકેટ પડી ગઈ છે, આ બે તો પડી છે નક્કી, હોશિયાર પ્રાણી.
ખાંસી છીક ખાવા લાગ્યો, કોરોના દાદા. હમણાં કોરોના ચાલ્યો છે ને દાદા, બધા પોતપોતાની રીતે ફાયદો ઉઠાવે છે. સારી વાત છે, આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરતા. પણ હમણાં એક ભાઈને કોઈ પોલીસે ઊભા રાખ્યા અમેરિકામાં, સ્પીડિંગ કરતા હશે. પોલીસ નજીક આવ્યા, કીધું લાઇસન્સ આપો. આ એટલી બધી ચીકો ખાવા લાગ્યા, ખિસ્સામાંથી લાઇસન્સ કાઢીને, પોલીસને થયું આ તો કોરોના, જા જા ભાઈ જા. લાઇસન્સને અડ્યા નહીં, આની નજીક ના આવ્યા, પોલીસે જવા દીધો. પેલા ભાઈ એટલા બધા રાજી થઈ ગયા, થેન્ક યુ કોરોના. શિયાળ છીક ખાવા લાગ્યું. સિંહે ફરી કહ્યું, હું પૂછું છું એનો જવાબ આપ. શિયાળે કીધું, મહારાજ મને શરદી બહુ થઈ છે, મને સુગંધ આવતી જ નથી. સિંહે પૈસા આપ્યા, કીધું જા દવાખાને જઈને દવા કરી લેજે. કહેવાનો મતલબ, કોની સાથે કેવી વાત કરવી આ જીવનમાં શીખવું જોઈએ. કાલે વાત કરી હતી ને, ક્યાં ખાના, કહાં ખાના, કેસે ખાના, કિતના ખાના. પછી આપણે વાત કરી હતી, ક્યાં બોલના, કેસે બોલના, કિતના બોલના, કહાં બોલના. હવે જંગલના રાજાને કેવું હોય તો આમ સીધું કહેવાય. કેટલી સરસ આપણા શાસ્ત્રોમાં બધી વાતો, બોધકથાઓ છે. એક બહુ પ્રસિદ્ધ સારી બોધકથા, એક વિદ્વાન જતા હતા, રાત્રિનો સમય હતો. એમાં રસ્તામાં એમને કોઈક જ્ઞાની માણસ મળ્યો. એણે કહ્યું કે આપ જ્ઞાની છો, હમણાં બે ચાર દિવસમાં ગ્રહણ આવી રહ્યું છે, તો ગ્રહણ શું છે? એટલે આ શાસ્ત્રી રીતે બધું સમજાવે, ગ્રહણ શું છે, કેવી રીતે છે, એનો ભેદ એટલે શું, સ્પર્શ એટલે શું. એટલી વારમાં ત્યાં નજીકમાંથી એક વૃદ્ધ માજી સ્ત્રી નીકળ્યા. એણે પૂછ્યું કે બાપજી મને પણ સમજાવો ગ્રહણ શું. હવે આ મોટા વિદ્વાન, એને થયું કે આમને ગામડાના આ વૃદ્ધ ડોશીને કેમ સમજાવવા. એટલે એને સિમ્પલ વાત કરી, જો માડી આપણને સામે હું દેખાય કે ચંદ્ર, આ ચંદ્ર દેખાય છે, વચ્ચે સૂર્ય આવી જાય એટલે દેખાતો બંધ થઈ જાય, તો કે હા એટલે ચંદ્રગ્રહણ કહેવાય. ડોશી કે એટલું સીધું, બસ એટલું સીધું. અને દિવસે સૂર્ય દેખાય ને વચ્ચે ચંદ્ર પડે તો સૂર્ય દેખાતો બંધ થઈ જાય, હા તે સૂર્યગ્રહણ. ડોશી રાજી રાજી થઈ ગયા. એવામાં ત્યાંથી બે પીધેલા નીકળ્યા દાદા. પીધેલા એટલે સમજો ને તમે, એક તો રાતનો સમય હોય ને પીન નીકળ્યા હોય બરાબર, એમાંય દેશી બાટલી. એવો ચડેલો, ઝઘડતા ઝઘડતા નીકળ્યા. અને આ લોકો સૂર્યચંદ્રની વાત કરે એમાં ઝડપે ઝડપા, એ પંડિતજી ઉભા રહો. પંડિતજીને બરાબર પકડ્યા, તમે સાચું બોલો, એક કે આ સૂર્ય છે ને બીજો કે આ ચંદ્ર છે, સાચો નિર્ણય તમે આપો, આ સૂર્ય છે કે ચંદ્ર છે. પંડિતજીને થયું કે બધાના ઝઘડામાં પડાય પણ આ લોકોમાં પડાય નહીં. એમણે કહ્યું કે ભાઈ હું તો દૂરના ગામનો છું, મારા ગામના સૂર્યદાદા હોય, ચંદ્રમામા હોય, બધાને ઓળખું, આ તમારા ગામના સૂર્યચંદ્રને હું ઓળખતો. પેલા કે તો તમે જાઓ, તો તમે જાઓ. બે જતા રહ્યા, બોલો સીધા સીધા. પેલા માડી પેલા વિદ્વાનો પૂછવા લાગ્યા, પંડિતજી તમે આમ કેમ કીધું? તો કે જેવો માણસ હોય ને એવી વાત કરતા શીખવું પડે. હવે આની જોડે જપાજપી કરીએ તો એકને ચંદ્ર કહો તો બીજો ચડી બેહે, અને બીજાને કહો તો. કેવી અદ્ભુત વાતો છે. શ્રીજી મહારાજ આસુરીજીવ જે ગ્રંથોને ભણીને આવ્યો હોય એને એવી વાતો કરતા. આસુરીજીવો જે પુરાણ ગ્રંથોને ભણે છે તે કેવળ અધર્મને માર્ગે ચાલવાને માટે ભણે છે. જે ચાર વર્ણ ચાર આશ્રમ છે તેમાં પણ દૈવી અને આસુરી બંને પ્રકારના જીવો હોય છે. સાંભળજો, દૈવી સારો માણસ કેવો હોય એના લક્ષણ. તેમાં જે દૈવી માણસ છે તે ધર્મયુક્ત જેટલી વાતો છે તેટલી તેને ગમે છે. ધર્મને માર્ગે જેટલાને ચાલતા દેખે તેટલું તેને અમૃતના જેવું રુચિકર લાગે છે. જેટલો અધર્મનો ઉત્થાપ થાય તેટલું તેને ગમે છે. અધર્મનો ઉત્થાપ એટલે વિનાશ. અધર્મનો ઉત્થાપ જેટલો સાંભળે તેટલું તેનું નિષ્પાપ મુખ ખીલી ઉઠે, રાજી થઈ જાય. આસુરી જીવને અધર્મ સારો લાગે છે અને ધર્મવાળાને દેખીને તે સહેજે તપી જાય છે. હવે આસુરી જીવની વાત કરી, તે આસુરી ધર્મ પાળનારાને અધર્મીના રૂપમાં દેખે છે. લો પેલા દેવીની વાત કરી, હવે આસુરીની વાત ચાલે છે. કેવો હોય? ધર્મ પાળનારને અધર્મીના રૂપમાં દેખે છે અને અધર્મ કરનારાને ધર્મવાળો માને છે. જો તે અધર્મને પાપ માને તો તે આસુરી જીવ પાપ કરી શકે નહીં, એટલે એ તો અધર્મને શું માને છે? પુણ્ય માને છે. જેટલા અસુરો છે તે બધા પાપમય કર્મને
પણ ધર્મ માનીને તેમાં પોતાનો મોક્ષ માનીને નિત્ય અપાર પાપ કરે છે. પાપમાં જ મોક્ષ છે એમ માની પાપ કરે અને બીજા પાસે કરાવે. માણસો જેટલી પાપની વાત કરે છે તે છાની રીતે કરે છે લો, અને ધર્મની વાત કરે છે એ જાહેરમાં કરે છે. જાહેરમાં મોક્ષની વાત, કલ્યાણની વાત, અને ખાનગીમાં પાપ. મુખમે રામ બગલ મેં છુરી. કળિયુગમાં કપટ, પાખંડ, દંભ એવું ફેલાશે. મન મેલા તન ઉજલા, મન મેલા તન ઉજલા, બગુલા કપટી અંગ, તાતે તો કૌ વા ભલા, તન મન એકહી રંગ. આજે બગલાઓ એટલા બધા નીકળી પડ્યા છે ને. ઉજળા ઉજળા કપડામાં મેં શેતાન છુપાયેલા જોયા છે, ગંદી સડતી ગલીઓમાં ઇન્સાન છુપાયેલા જોયા છે. ઉપરના આટાટોપથી, ઉપરની વાણીથી કોઈ સજ્જન કે દુર્જનનો નિર્ણય થઈ જ ન શકે. માણસનું પ્રમાણ એના વર્તન ઉપરથી કરતા શીખો બસ, ચહેરા ઉપરથી નહીં, એની વાણી ઉપરથી નહીં, કેવળ ને કેવળ એના વર્તન ઉપરથી. કડવી વાણી બોલનાર, કદરૂપો દેખાનાર માણસ પણ ઘણીકવાર અમૃત કરતા મીઠો હોય છે. હવે શ્રીજી મહારાજ આસુરી જીવ વિશે થોડી વાત કરે છે. બે દિવસ પછી એટલે કે પરમ દિવસે બુધવારે, ગુરુવારે ભગવાન સ્વામિનારાયણનો 239મો જન્મદિવસ, પ્રાગટ્ય દિવસ છે. અરે ભગવાન શ્રી રામચંદ્રજી મહાપ્રભુ એમનો પણ તે જ દિવસે જ પ્રાગટ્ય દિવસ છે. આવા અમૂલ્ય અણમોલ દિવસે આપણે પણ ભગવાનને અંતરમાં પ્રગટ કરવા હોય તો ધર્મ અને અધર્મ એને ઓળખવા પડશે. ફરીવાર નાની કથા રિપીટ કરી દઉં. ગઢપુરમાં જીવબા લાડુબાને ભક્તિ માતાએ દર્શન આપ્યા. બહેનોએ પ્રાર્થના કરી, હે ભક્તિ માતા, અમારા હૃદયમાં ભક્તિદેવી સદા માટે આવા ને આવા રહેજો. ત્યારે ભક્તિદેવીએ કહ્યું, હું પતિવ્રતા સ્ત્રી છું, મારા પતિ ધર્મ છે. જ્યાં ધર્મ છે ત્યાં હું છું, અમે બંને જ્યાં છીએ ત્યાં મારા પુત્ર ઘનશ્યામ છે. બસ આપણા જીવનમાં ધર્મ આવશે ને, દ્રઢ ધર્મ આવશે ને, તો ચોક્કસ આપણા જીવનમાં ભક્તિ અને ઘનશ્યામ મહારાજ બધું જ આવશે. માટે ભગવાનની આજ્ઞામાં રહીએ, ભગવાનનું ભજન કરીએ, આ બે કરીશું તો છપ્પૈયામાં ઘનશ્યામ મહારાજ જેવા પ્રગટ થયા એવા આપણા હૃદયમાં પ્રગટ થશે. આપ સર્વે ભક્તોને જણાવ્યું હતું એ પ્રમાણે આજે થોડી વહેલી કથા આપણે પૂરી કરીએ છીએ. અધૂરી કથા આવતીકાલે શ્રવણ કરીશું. જનમંગલના મંત્રોથી હવે પૂજન થશે. આપ સર્વે ભક્તો પૂજનમાં જોડાજો. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમઃ બોલી ભગવાનના ચરણોમાં ચોખા અર્પણ કરજો, પરિવાર સાથે બેસજો. આપણી એક જ પ્રાર્થના છે, હે પ્રભુ, આ કોરોના રૂપી મહામારીથી માનવજાતને મુક્ત કરો. કેટલા બધા માણસો રોજ મરે છે, આમાં કેટલા નિર્દોષ માણસો, મેં વાત કરીને હમણાં, સારા સારા ડોક્ટરો એનો ભોગ લેવાઈ રહ્યો છે, સારા સારા મેડિકલ ક્ષેત્રમાં કામ કરનારા ફાર્માસિસ્ટ હોય, બીજા બધા હોય, એનો ભોગ લેવાઈ રહ્યો છે. ત્યારે ખૂબ દિલથી આપણે પ્રાર્થના કરીએ, ભગવાન બધાનું મંગલ વિસ્તારે. બોલો ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે.